વડોદરામાં સ્થાળા દ્વારા બની વીની હત્યા કરવામાં આવી હતી। ગોત્રી વિસ્તારમાં સદગુરુ ફ્લેટ ખાતે ખૂની ખેલ ખેલાયો હતો અને સાસરીમાં ગયેલા જમાઈ ધવલ બારોટની સ્થાળાએ છરીના ઘા માર્યા હતા। હત્યારા સાહિલ રાણાએ બની વીને છરીના 6-7 ઘા મારી દીધા હતા અને મોતની ઘાટ ઉતારવામાં આવ્યો હતો। ધવલ બારોટના મૃતદેહને હાલ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો છે અને ગોત્રી પોલીસે આ હત્યારા સાહિલ રાણાની ધરપકડ કરવામાં આવી છે। અનિતાબેન અને બંને બહેનો ઉપર નીચે રહેશે સદગુરુ કોમ્પ્લેક્સની અંદર। અનિતાબેનની ઘેરે ગેસની બોટલ થઈ રહી છે એટલે એના જમાઈ ધવલ બારોટને કીધું કે ગેસની બોટલ થઈ રહી છે એટલે ગેસની બોટલ દેવા માટે આવેલા। તે સમય દરમિયાન એના સગા માસીજીના છોકરા સાહિલ રાણા અને ચિરાગ રાણા એક પહેલાં એને સામાન્ય ખાલી થયો ભાઈ સાહિલ રાણાને અને એના સાળીને બોલા સાળીના સંબંધો હતા અને એને લગ્ન કરવાની ઈચ્છા હતી પણ આને કીધું કે સગા માસીની દીકરી વચ્ચે લગ્ન ન થઈ શકે એ બાબતે બોલા સાળી થયેલી અને એ દાજ રાખી અને એને એના ઘેરે આવ્યા ગેસ્ટી બોટલ દેવા માટે એટલે કીધું કે મમ્મી ક્યાં છો કે હું માસીની અહીંયા જમવા બેઠી છું તો કે તમારે શા માટે અહીંયા જમવા જવું જોઈએ એ બાબતે બોલાચાલી થઈ આ રીતે એને હુમલો કરેલો છે। આ બસ હાલ જે મરણજનાનું પીએમની કામગીરી ચાલુ છે બંને આરોપી સાહિલ રાણા અને બાબુભાઈ રાણાને ડિટેન કરેલા છે અને આગળની કાર્યવાહી ચાલુ છે।